गुड मॉर्निंग फ्रेंड्स, धोरण 11 विषय भूगोल जेमां चैप्टर 16 विषय आपणे समजूती मेळवी। तेमां भौगोलिक माहिती अने नक्शारीमां भूगोल मानवना रहेठाण तरीके पृथ्वीनो अभ्यास करे छे। मित्रों, तो भूगोलमां विषयवस्तुना पायामां प्रायोगिक कार्य रहेलू छे। क्षेत्र कार्य अने प्रयोगशाळानुं कार्य ए प्रायोगिक कार्यनो ज हाथ छे। क्षेत्र कार्यमां जे ते प्रदेश में निरीक्षण करने प्रत्यक्ष अभ्यास द्वारा जरूरी बाबतों की माहिती एकठी करवी पड़े, तेमा विश्वसनीय साहित्यिक अहेवाल मदद कहवाये। अभ्यासक पास से संशोधन कार्य सूचक आवड़ जरूरी बने। आ माहिती आधार प्रयोगशाला में आधुनिक नक्शा लेखन पद्धतिओं की मदद की नक्शा तथा आलेख चित्र सहित जे प्रदेश भौगोलिक अहेवाल तैयार कर। मित्रों, तो निर्धारित भौगोलिक विस्तार नक्शा निर्माण कार्य करने के पायानी बाबत से समझवा, सौ प्रथम समझिए अक्षांश्रुत। मित्रों, तो अक्षांश्रुत हम आ एक पृथ्वी गोड़ो है जेनी अंदर आज आड़ी लीटी जवा है। ये आड़ी लीटी है काल्पनिक है। मित्रों, शू पृथ्वी धरी पोता 24 कलाक पोता धरी आसपास फरे है, तो यहाँ जे आ आड़ी लीटी है ने ए काल्पनिक है। तो मित्रों, एमा आड़ी अने आमा जोशो तो मित्रों आड़ी अने ऊभी बने लीटीओ जोवा मळशे। तो एमा जे आड़ी लीटी हशे ते अक्षांश्रुत अने ऊभी हशे रेखांश्रुत तरीके जोवा मळे छे। मित्रों, एटले मित्रों सॉरी के जेम पृथ्वी है गोलाकार पृथ्वी पोतानी धरी पर 24 कलाक में एक आटो फरे छे अने तेनी दैनिक गति कहे छे। हवे आवुं कोईपण स्थल जेम के अमदावाद स्थल 24 कलाक में एक आटो फरे तेम काल्पनिक वर्तुळ रचे। आ वर्तुळने अक्षांश्रुत कहे छे। अक्ष प्लस अंश प्लस वृत्त एटले वर्तुळ एटले के अक्षांश्रुत। जे शून्य अक्ष अक्षांश्रुत होय जेमां मुख्यत्वे सौथी मोटो अक्षांश्रुत छे। अन्य महत्वना अक्षांश्रुत में कर्कवृत्त, मकरवृत्त, उत्तर ध्रुव, दक्षिण ध्रुव वृत्त अने उत्तर ध्रुव अने दक्षिण ध्रुव ए जोवा मळे छे। जो मित्रों, आ तमने अहीं घणी बधी शून्यांशनी जोवा मळती होय एमां उत्तर ध्रुव, दक्षिण ध्रुव, पछी वच्चे आपणे मध्यमांथी पसार थती कर्कवृत्त, मकरवृत्त, दक्षिण वृत्त। तो विषुववृत्त है सौथी मोटू अक्षांश्रुत है। मित्रों, आज तमने अहीं गोड़ा में देखाय छे आड़ी लीटी ए अक्षांश्रुत है सौथी मोटू है जे बे गोड़ाना बे सरखा भाग करे एटले एक है उत्तर अने नीचेनो है दक्षिण एटले समांतर है। जे बे कर्णिक अक्षांश्रुतो वच्चेनो पृथ्वी सपाटीनो वास्तविक अंतर आश्रे 111 किमी है। तो एकबीजा ने समांतर आवेला है એટલે વિષુવવૃત્તની ઉત્તરમાં 90 અંશ અને દક્ષિણમાં 90 અંશ જોવા મળે છે। તો પૃથ્વી સપાટી પર કોઈપણ સ્થળની સીધી રેખા પૃથ્વીના કેન્દ્ર સરખે જોડવામાં આવે આ સીધી રેખા વિષુવવૃત્તની કાલ્પનિક સપાટી દ્વારા પૃથ્વીના કેન્દ્ર આગળ બનતો ખૂણો તે સ્થળ અને સ્થળનું અક્ષાંશ કહેવાય છે। મિત્રો, તો પૃથ્વી સપાટી પર વિષુવવૃત્તની ઉત્તરે 45 અંશ પર આવેલા બધા સ્થળોને જોડતા વૃત્ત કે વર્તુળને 45 અંશ ઉત્તર અક્ષાંશ્રુત કહેવાય છે। હવે આમાં જુઓ તો કોણીય અંતરેથી અક્ષાંશમાં વિતર આપેલું છે। કોણીય અંતરેથી એટલે 90, 80, 60, 70, 50, 40, 30, 10, 20, 0 એવી જ રીતે મિત્રો આ એક કોણીય માપક કેન્દ્રના આધીન એને દર્શાવવામાં આવેલું રેખાંશ્રુત એટલે સીધી જે રેખા આવતી હશે એને રેખાંશ્રુત કહેવાય। તો પૃથ્વીના બંને ધ્રુવોમાંથી પસાર થતા પૃથ્વીના ગોળાના પરિઘ રચાતા વર્તુળને કાલ્પનિક અર્ધવર્તુળ રેખાંશ્રુત કહેવાય જે વિષુવવૃત્ત પૂર્ણ વર્તુળ બને જે 360 અંશનો ખૂણો બને। દરેક અંશમાંથી પસાર થતું ઉત્તર અને દક્ષિણ ધ્રુવને જોડતું અર્ધવર્તુળ દોરવામાં આવે છે। આ અર્ધવર્તુળને રેખાંશ્રુત કહેવાય છે જે શૂન્ય અંશ અથવા તો ગ્રીનિશ રેખાંશ્રુત પણ કહેવાય છે। હવે મિત્રો, પ્રશ્ન પણ પૂછવામાં આવે કે શૂન્ય અંશ એટલે શું કે ગ્રીનિશ રેખાંશ વૃત્ત એટલે શું, તો તમે લખી શકો છો આમાં।
હવે કોઈ પણ સ્થળે મુખ્ય રેખાંશ વૃત્તિ પૂર્વ કે પશ્ચિમમાં કેટલા અંશે અંતરે દર્શાવે છે તે ગ્રીનિચ રેખાંશ વૃત્તિની પૂર્વમાં 180 પૂર્વ ગોળાર્ધ અને પશ્ચિમમાં 180 પશ્ચિમ ગોળાર્ધ આમ કુલ 360 અંશના રેખાંશ વૃત્તો આવેલા છે. વૃષભવૃત્તની જેમ ધ્રુવો તરફ જઈએ તેમ રેખાંશ વૃત્તો વચ્ચેનું અંતર પણ ઘટતું જાય છે. પૃથ્વી સપાટી પરના કોઈ સ્થળને સીધી રેખા દ્વારા પૃથ્વીની ધરી સાથે કાટખૂણે જોઈ દઈએ તો તે રેખા મૂળ રેખાંશ વૃત્ત 0 અંશથી ગ્રીનિચ રેખા સાથે ધરી પાસે જેટલા અંશનો ખૂણો બનાવે તેને તે સ્થળને રેખાંશ કહે છે. અક્ષાંશ અને રેખાંશ જે એકબીજાને છેડે તે છેદ બિંદુને જે તે સ્થળનું ભૌગોલિક સ્થાન દર્શાવે. દિલ્હીમાં 28 અંશ 38 અંશ ઉત્તર અક્ષાંશ અને 77-72 અંશ પૂર્વ રેખાંશ પર આવેલું છે. હવે સમય તો પૃથ્વી સપાટી પૃથ્વી પોતાની કાલ્પનિક ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે તેનો એક આંટો પૂરો કરતાં 24 કલાક લાગે. હવે પૃથ્વી ઉપર 360 અંશનો રેખાંશ વૃત્ત કલ્પવામાં આવે છે. આમ પૃથ્વી 24 કલાકમાં 360 અંશ રેખાંશ જેટલું અંતર કાપે અને એક કલાકમાં 15 રેખાંશ 360 અંશ પૈંગા 24 બરાબર 15 અંશ એટલે 4 મિનિટમાં એક રેખાંશ જેટલું અંતર પૃથ્વી છે કાપે છે જે તેની દૈનિક ગતિ પરથી સમય માપન શક્ય આપણે આ બનાવી શક્યા છે. હવે સ્થાનિક સમય વિશે સમજૂતી મેળવીએ મિત્રો તો પૃથ્વીની દૈનિક ગતિને લીધે પૃથ્વી પરનું દરેક રેખાંશ વૃત્ત 24 કલાકમાં એકવાર સૂર્યની બરાબર સામે આવે તેથી કોઈ પણ રેખાંશ વૃત્ત મિત્રો એ જ સ્થળે 24 કલાકમાં એકવાર માથા પર આવે છે એટલે તે બધા જ સ્થળો ઉપર એક સાથે મધ્યમાં થાય છે અને તે સમયના બપોરના 12 વાગ્યા કહેવાય. હવે આ સમય છે તે રેખાંશ પર આવેલા બધા સ્થળોનો સ્થાનિક સમય કહેવાય મિત્રો. તો દરેક રેખાંશ વારાફરતી સૂર્યની સામે આવતા હોવાથી દરેકનો સ્થાનિક સમય જુદો જુદો હોય છે એટલે સ્થાનિક સમય આપેલો હોય તો કોઈપણ શહેરનું રેખાંશ વૃત્ત જાણી શકે છે. મિત્રો પ્રમાણ સમય વિશે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરીશું.